સવારે રદ કરી એનો અર્થ એવો થાય કે વહીવટી તંત્ર તમને તમારી વાત અથવા તો તમારો દેખાવ ધરણા માટે મંજૂર હતું, રાજકીય વ્યક્તિને મંજૂર નહોતું. એટલે આપણે બિનજરૂરી વહીવટી તંત્રને પોલીસ ખાતાને કોઈને પણ આપણે ટીકા પણ નહીં કરવાની. એ લોકો પણ આપણી સાથે હોય, એ લોકો પણ આ દુઃખ દર્દ સમજતા હોય, બિનજરૂરી આપણે કોઈ વાત નહીં કરવાની. બીજી વાત છે પેપર ખૂટવાની કે આ બધી, આના પહેલાં પણ જ્યારે પરીક્ષા લેવાની હતી અને પછી 4 દિવસ પહેલાં પરીક્ષા રદ કરી ત્યારે પણ મેં યુવરાજસિંહને 2-3 જણાનો સંપર્ક કર્યો હતો કે ભાઈ છેલ્લી ઘડીએ પરીક્ષા રદ થાય છે, કોઈ પણ સંજોગોમાં ન ચાલે, જે કાંઈ કરવું હોય અમે તમારી સાથે. તે દિવસે પણ આપણે કીધું એટલે 20 વર્ષથી સ્પર્ધાત્મક પરીક્ષાના ક્લાસ અમે ચલાવીએ છીએ, વ્યવસાયિક ધોરણે નહીં સામાજિક ધોરણે. એક પણ વિદ્યાર્થીને ફી વગર પાછો નથી જવા દીધો ગુજરાતમાં કોઈ પણ. યુવરાજસિંહના સાક્ષી છે, અનેક લોકો બીજાના સાક્ષી છે, કર્મભૂમિ હું આવું છું. એટલે એ વાત નથી, વાત એ છે વહીવટીતંત્રને પણ એવું હોય શરૂઆતમાં કે ભાઈ આ લોકો થોડાક છે એટલે એમને આપણે બિવરાવશું એટલે જતા રહેશે, પણ પછી તમારા બધાની એકતાને મક્કમતા જોઈને એ લોકો પણ માનસિક રીતે સ્વીકાર લીધું હોય કે ભાઈ હવે સરકારની નામની જ્યારે વાટાઘાટોની વાત બને ત્યાં સુધી ચાલવા જ. હવે બહુ ઓલું છે નહીં, તમને બધાને ખરેખર નમસ્કાર અને સલામ કરવી પડે કે 24 કલાકથી તમે સાચા વ્યક્તિઓ. આ ખરેખર પ્રશ્ન શું છે એ સમજી લો તમે, પ્રશ્ન શું છે? પ્રશ્ન એટલે ઊભા થાય છે કે દેશમાં સૌથી મોટો પ્રશ્ન છે નૈતિક અધપતન. નૈતિક અધપતન એવા લોકો ભરતી પ્રક્રિયામાં બેઠા હોય છે જે ન્યાયને વરેલા નથી. આપણો એવો તમારો મુદ્દો એવો હોવો જોઈએ કે કોઈ છે બરાબર, મારું તમને સૂચન છે કા ન્યાયાધીશ હોય કા તમને જે પ્રમાણિક ઓફિસર હોય એને મૂકો, નિવૃત્ત ન્યાયાધીશને મૂકો, કોઈ પણ ભરતી પ્રક્રિયામાં રાજકીય માણસ નહીં. આ પણ મુદ્દો હોવો જોઈએ કારણ કે આપણા પછીના લોકોને પણ ન્યાય મળે એ જરૂરી છે. એટલે ગાંધીનગરમાં જેટલા વિદ્યાર્થીઓ હોય મારી દ્રષ્ટિએ જો એને ખરેખર પોતાની રોજગારી મેળવવી હોય તો એ 11 થી 1 અત્યારે આ સ્થળે હોવા જોઈએ લાયક છે સાચી રીતે. નહીતર તમે ખાલી વાતો કરો છો, આ સાચી બાબતમાં તમે સહકાર નથી આપતા તો તમને ન્યાય મેળવવાનો અધિકાર કઈ રીતે છે?
સરકારે કાલે વલણ રાખ્યું હતું ત્યારબાદ જે વિદ્યાર્થીઓ છે તેમને ચાલતું આવવું પડે છે પણ આપણે કોઈ પણ જગ્યાએ કોઈની પણ વિરુદ્ધમાં